નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાળાની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજના લેક્ચરની અંદર આપણે ધોરણ 9ની અંદર જે 9મા ચેપ્ટરનો અભ્યાસ કરીએ છીએ કે બળ તથા ગતિના નિયમો. તો એની અંદર છેલ્લા લેક્ચરની અંદર આપણે જે જડત્વ વિશે ભણતા હતા અને જડત્વ વિશે ભણતા છેલ્લે આપણે પ્રવૃત્તિ 9.2 છે જોઈતી કે એક કાચનો ગ્લાસ લીધો હતો. આ કાચના ગ્લાસની અંદર અડધો પાણીથી ભરેલો હતો. આ ઉપરાંત એના ઉપર એક કડક પોસ્ટકાર્ડ છે અથવા કાગળ છે એ મૂકેલું હતું અને એના ઉપર એક સિક્કો મૂકેલો હતો. અને ત્યાર પછી એ જે પોસ્ટકાર્ડ છે, કડક કાગળ છે, એને ઝડપથી ખેંચી લેવામાં આવે અથવા ઝડપથી ધક્કો મારવામાં આવે. એટલે કે ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે એના ઉપર અસંતુલિત બાહ્ય બળ લગાડવામાં આવે તો એ જે પોસ્ટકાર્ડ છે એ ગતિમાં આવશે, કારણ કે એને આપણે શું આપીએ છીએ? બળ આપીએ છીએ. પરંતુ એ પોસ્ટકાર્ડની ઉપર રહેલો જે સિક્કો છે એને આપણે કોઈ પણ જાતનું બળ લગાડતા નથી. એટલા માટે એ સ્થિર રહેવા પ્રયત્ન કરશે અને એ જેવું પોસ્ટકાર્ડ છે એ ખસી જશે એટલે એ જે સિક્કો છે એને જે પોસ્ટકાર્ડનો આધાર છે એ મળતો નથી અને એટલા માટે એ સિક્કો છે એ ગ્લાસની અંદર રહેલું જે પાણી છે આ પાણીની અંદર પડી જશે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ મારો છે, આનાથી નિષ્કર્ષ તારણ એ કાઢી શકાય કે ખરેખર પદાર્થ છે એના ઉપર જ્યાં સુધી તમે અસંતુલિત બાહ્ય બળ ન લગાડો ત્યાં સુધી પદાર્થ છે એ જે અવસ્થામાં હોય એ જ અવસ્થાની અંદર રહેવાનો શું કરે છે? પ્રયત્ન છે કરે છે. આપણે પોસ્ટકાર્ડને બાહ્ય બળ આપ્યું છે એટલા માટે એ સ્થિરમાંથી કેવા આવ્યું? ગતિમાં આવ્યું. પરંતુ જે સિક્કો છે એને આપણે બાહ્ય બળ આપતા નથી એટલે એ સ્થિર રહેવા જ પ્રયત્ન છે કરે છે. તો એ પ્રવૃત્તિ આપણે જોઈતી. ત્યાર પછી પણ એક પ્રવૃત્તિ આપેલી છે. તો એ પ્રવૃત્તિ છે એની જો આપણે વાત કરીએ તો એ પ્રવૃત્તિ છે 9.3. તો એના વિશે થોડીક માહિતી છે મેળવી લઈએ. તો એ પણ જડત્વ જ સમજાવે છે. હવે એની અંદર શું છે તો કે સૌપ્રથમ પહેલાં આપણે એક ગ્લાસ લેશું અને આ ગ્લાસની અંદર એક થોડું પાણી ભરશું. તો છલોછલ પાણી છે એને ભરી દઈશું આપણે અને એ જે ગ્લાસ છે પાણી ભરેલો એને જે ટ્રે છે એ ટ્રેની અંદર મૂકી દઈશું. ત્યાર પછી શું કરવાનું છે તો કે એ જે ટ્રે છે એને લઈ અને ઝડપથી ગોળ ગોળ છે એ ફરશો. તો જેવા તમે ઝડપથી ગોળ ગોળ ફરો છો અને કારણ કે ફરવા માટે તમારે બળ લગાડવું પડશે અથવા તો ટ્રે છે એને ફેરવશો તો એ ફેરવવા માટે ટ્રેને તમારે શું આપવું પડશે? બળ આપવું પડશે અને એ બળ છે એ ગ્લાસની અંદર રહેલા પાણીને પણ મળશે. અને એટલા માટે થશે શું તો કે જ્યારે તમે એકાએક ઝડપથી ટ્રે છે એને ફેરવશો એટલે ટ્રેની અંદર રહેલો જે ગ્લાસ છે અને ગ્લાસની અંદર રહેલું જે પાણી છે એ પાણીથી છલકાવા લાગશે, છલકશે. તો છલકે શા માટે? તો કે એની પાછળનું એક જ કારણ છે કે ઝડપથી તમે એકાએક ફેરવશો ને, ઝડપથી ફેરવશો ને એટલે એ બળ છે એ છેક ગ્લાસની અંદર રહેલા પાણી સુધી પહોંચશે અને એને કારણે એ જે સ્થિર રહેલું પાણી છે એ ગતિમાં આવશે એટલે છલકાશે. પરંતુ એ જ ટ્રે છે એને તમે ધીમેકથી ફેરવશો તો શું થશે તો કે તો એ પાણી છે એ છલકાવાનું નથી, કારણ કે ઓછા સમયગાળાની અંદર જો પાણી સુધી બળ પહોંચશે તો જ એ પાણી છે એ છલકશે. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે કોઈ પણ પદાર્થ છે એને જ્યાં સુધી અસંતુલિત બાહ્ય બળ છે આપવામાં આવતું નથી ત્યાં સુધી પદાર્થ છે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરતો નથી. અને જો પાણી છલકાય છે એની પાછળનું કારણ છે કે જો એને બળ મળશે તો જ એ પોતાની અવસ્થાની અંદર ફેરફાર કરશે. અને યાદ રાખશું આપણે કે જ્યારે કોઈ પણ પદાર્થ છે એને જો અસંતુલિત બાહ્ય બળ છે લગાડવામાં આવે તો એ પદાર્થ છે એ પોતાનો જડત્વનો ગુણધર્મ છે એ નાશ પામે છે, ગુમાવે છે અને એને કારણે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરે છે. કારણ કે આપણને ખબર છે કે ભાઈ જડત્વ ખરેખર કોને કહેવાય? જડત્વ એટલે શું? તો એના વિશે આપણે વાત કરી ગયા કે પદાર્થ છે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરવાનો શું કરે છે? શું દર્શાવે છે? વિરોધ દર્શાવે છે. મતલબ કે પદાર્થ છે એ જે અવસ્થામાં છે એ જ અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે. મતલબ કે કોઈ પણ પદાર્થ છે જો સ્થિર અવસ્થામાં હોય તો એ સ્થિર રહેવા જ પ્રયત્ન કરશે અને જો કોઈ પણ પદાર્થ છે એ ગતિમાં હોય
તો એ પોતાની ગતિ ચાલુ રાખવાનો પ્રયત્ન કરશે. ક્યાં સુધી? જો કે તો કે જ્યાં સુધી તમે પદાર્થ પર શું નહીં લગાડો, તો કે અસંતુલિત બાહ્યબળ લગાડશો નહીં, ત્યાં સુધી એ પદાર્થ છે પોતાની અવસ્થા જાળવી રાખે. ત્યાંથી આપણે આગળ વધીએ તો હજી પણ એક ઉદાહરણ છે તમે લખી શકો કે એ પણ આપણને ખબર છે કે જે ચા પીવા માટેના જે કપ અને રકાબી આવે, તો તમે બધાને ખ્યાલ હશે કે કપ છે એને આપણે રકાબીની અંદર મૂકીએ તો તમને બધાને ખ્યાલ છે કે રકાબી છે એની વચ્ચે એક કિનારી કરેલી હોય અને એ કિનારી ઉપર આપણે અંદર શું મૂકીએ છીએ? આપણે કપ. એવું શા માટે કરવામાં આવે? તો કે એની પાછળનું એક જ કારણ છે કે કારણ કે આપણને ખબર છે કે જે ચિનાઈ માટીના કપ રકાબી આવે છે એની સપાટી છે એકદમ કેવી હોય? તો કે લીસી હોય. અને એ પણ આપણને ખબર છે કે જેમ સપાટી છે લીસી એમ ઘર્ષણ બળ કેવું લાગે? ઓછું લાગે. જેમ સપાટી છે ખડબચડી હોય એમ ઘર્ષણ બળ વધારે લાગે. તો એ લીસી સપાટી હોવાને કારણે ઘર્ષણ બળ ઓછું લાગવાને કારણે જો જરા પણ ધક્કો લાગે અથવા તો ચાલતા ચાલતા પગ છે એ આડાવડો મુકાઈ જાય અથવા તો ઓચિંતાનો કોઈ તમને ધક્કો મારે, ધક્કો લાગે તો શું થાય? તો કે કપ છે એ રકાબીમાંથી પડી જાય. પરંતુ જો તમે એ જે ગોળ સર્કલ છે એની વચ્ચે શું મૂકશો? પેલો કપ મૂકશો તો એને કારણે, કારણ કે જેવો કપ છે તમે વચ્ચે મૂક્યો છે એ કિનારીને કારણે તમે તો અચાનક ધક્કો લાગે તો પણ એ કપ છે એ ઢોરાવાની શક્યતાઓ છે શું થાય છે? ઘટી જાય છે. એટલે મારો કહેવાનો મતલબ મારો એવો છે કે ખરેખર પદાર્થ છે એ જ્યાં સુધી એના ઉપર અસંતુલિત બાહ્યબળ નહીં લાગે ત્યાં સુધી એ પદાર્થ છે પોતાની અવસ્થામાં ફેરફાર કરશે નહીં, અને એને જ ખરેખર જડત્વ તરીકે ઓળખવામાં આવે છે. અને પદાર્થ છે એની જો તમારે અવસ્થામાં ફેરફાર કરવો હશે તો તમારે ફરજિયાત એના ઉપર અસંતુલિત બાહ્યબળ લગાડવું પડે. કારણ કે હું અસંતુલિત વારંવાર એટલા માટે બોલું છું કે જો ઓલરેડી આપણે આગળ ભણી ગયા છે કે જો સંતુલિત બળ તમે લગાડશો તો એનો કોઈ મતલબ નથી. કારણ કે સંતુલિત બળ દ્વારા પદાર્થની અવસ્થામાં તમે કોઈ પણ જાતનો ફેરફાર કરી શકશો નહીં. પરંતુ જો તમારે પદાર્થની અવસ્થામાં ફેરફાર કરવો હોય, સ્થિરમાંથી ગતિમાં લાવવો હોય અથવા તો ગતિમાંથી સ્થિરમાં લાવવો હોય અથવા તો એની ગતિમાં વધારે ફેરફાર કરવો હોય તો તમારે ફરજિયાતપણે અસંતુલિત બાહ્યબળ છે લગાડવું પડે. તો ઓવરઓલ આપણે સમજવાનું એટલું છે કે ખરેખર કોઈ પણ પદાર્થ છે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરવાનો વિરોધ દર્શાવે છે અને એ જે વિરોધ દર્શાવવાનો જે ગુણધર્મ છે, જે ગુણ છે એને આપણે જડત્વ તરીકે ઓળખીએ છીએ. તો એના માટેના આપણે ઉદાહરણો જોયા છે, એના માટેની પ્રવૃત્તિઓ છે એનો પણ આપણે અભ્યાસ છે એ કરી ગયા છે. હવે આપણે વસ્તુ એ જોવાની છે કે ખરેખર જડત્વ અને દ્રવ્યમાન વચ્ચે શું સંબંધ છે? આવો પણ પ્રશ્ન છે પૂછાઈ જાય. કોની વચ્ચે? તો કે જડત્વ અને દ્રવ્યમાન. તો દ્રવ્યમાન મતલબ દળ. તો પ્રાઇમરીની અંદર તમે દળ વિશે ભણી ગયા છો, દળની વ્યાખ્યા વિશે પણ અભ્યાસ કરી ગયા છો. આપણે પણ શરૂઆતની અંદર પહેલાં જ લેક્ચરની અંદર કેટલીક વ્યાખ્યાઓ છે લખી હતી. તો એમાંની એક વ્યાખ્યા દળની પણ હતી કે ખરેખર દળ કોને કહેવાય? દળ એટલે શું? દળ ને કદ ને વજન ને આના વિશે ચર્ચા છે એ આપણે ઓલરેડી કરી ગયા છીએ. તો દળ કોને કહેશું? તો કે દળની વ્યાખ્યા કંઈક એવી થશે કે પદાર્થની અંદર સમાયેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનો શું કહેવાય? દળ કહેવાય. તો જડત્વ અને દળ વચ્ચે શું સંબંધ છે? જો જડત્વ ક્યારે વધે ક્યારે ઘટે? તો યાદ રાખશું આપણે કે જેમ ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે, કારણ કે આપણને ખબર છે કે આ વર્ષે ધોરણ 9ની અંદર જે 9મું ચેપ્ટર છે એની અંદરથી જે ઓવરઓલ આખા અભ્યાસક્રમની અંદરથી જે 30% અભ્યાસક્રમ છે દૂર કરેલો છે. તો એમાંથી બધા જ પાઠની અંદરથી અમુક મુદ્દાઓ છે એ આ વર્ષે પરીક્ષાની અંદર પૂછાશે નહીં. તો એમાં તમે 9મા ધોરણની અંદર પણ 9મા પાઠની અંદર પણ કેટલાક મુદ્દાઓ છે, કારણ કે આપણને ખબર છે કે ન્યૂટનના 3 નિયમો છે. તો 3 નિયમો આપણે ભણવાના નથી. પહેલો નિયમ છે એ આપણે ઓલરેડી ભણી ગયા છે તો એ પૂછાશે. બીજો નિયમ છે ગતિનું જે ગાણિતિક સ્વરૂપ છે એ આ વર્ષે પરીક્ષાની અંદર પૂછાશે ને. એમ છતાં પણ એ નિયમ છે એ આપણે લખશું. 2 નિયમો છે, બીજો અને ત્રીજો, આ બંને નિયમો છે એ આપણે લખવાના તો છે પણ એની ટૂંકમાં ઊંડાણપૂર્વકની ચર્ચા છે આપણે કરશું
નહીં. એની પાછળનું કારણ એક જ છે કે આ વર્ષે પરીક્ષાની અંદર એ મુદ્દાઓ છે એ પૂછાવાના નથી, બરાબર. પરંતુ ઉપર છેલ્લી માહિતી છે તો આપણે મેળવી લઈશું, બરાબર, જેથી કરીને આપણને ધ્યાન રહે. એટલે કહેવાનો મારો મતલબ એવો છે કે આપણે અત્યારે ભણવાનું એ છે કે દળ એટલે કે દ્રવ્યમાન અને જડત્વ વચ્ચે શું સંબંધ છે. તો જડત્વ એટલે શું તો આપણને ખબર છે, એની વ્યાખ્યા પણ આપણે લખી નાખી કે કોઈ પણ પદાર્થ છે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરવાનો શું દર્શાવે? વિરોધ. મતલબ કે જે અવસ્થામાં હોય એ જ અવસ્થાની અંદર રહેવાનો પ્રયત્ન કરે છે. તો એનો દ્રવ્યમાન સાથે શું સંબંધ છે? તો એના માટે તમને બે હું ઉદાહરણ આપું છું. એ ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એનાથી આપણે તારણ કાઢશું કે બંને વચ્ચે શું સંબંધ છે. તો પહેલું એક ઉદાહરણ તમને આપું કે ભાઈ દડો છે, ફૂટબોલનો દડો છે. ફૂટબોલની મેચ તમે કદાચ જોઈ હશે. તો ફૂટબોલનો દડો છે એ આપણે રાખીએ અને કિક મારીએ, પગ વડે લાત લગાવીએ, લાત મારીએ, તો આપણને ખબર છે કે ફૂટબોલનો દડો છે એ શું કરશે? તો ગતિ કરશે. તમે નીચે મૂકેલો છે તો દડો સ્થિર છે, તમે એને લાત મારો છો એટલે કે તમે એને શું આપો છો? તો કે અસંતુલિત બાહ્ય બળ આપો છો, અને એને કારણે એ દડો છે એ સ્થિરમાંથી કેમ આવશે? ગતિમાં આવશે. હવે જે દડો છે એવડા જ કદનો એક તમે મોટો પથ્થર લ્યો અને એ પથ્થર છે એને નીચે મૂકી અને લાત મારવાનો પ્રયત્ન કરો. તો જ્યારે પથ્થર છે એને તમે શું મારશો? લાત મારશો તો શું થશે? તો કે ફૂટબોલના દડાની જેમ એ પથ્થર છે એ ગતિ કરશે નહીં. શા માટે? તો કે એની પાછળ એક જ કારણ છે કે ફૂટબોલ છે એનું જે દળ છે એ પેલા પથ્થર કરતાં કેવું છે? ઓછું છે. મતલબ કે બંનેની કમ્પેરિઝન કરો, ફૂટબોલનો દડો અને એવડા જ કદનો એક પથ્થર, તો બંનેના દળમાં તફાવત હશે ને. ફૂટબોલ છે એ વજનમાં હલકો હોય, પથ્થર છે વજનમાં વધારે હોય. મતલબ કે ફૂટબોલ છે એનું દળ ઓછું હોય, પથ્થર છે એનું દળ વધારે હોય. તો જેમ દળ વધશે એમ જડત્વ વધશે, બરાબર. ફૂટબોલના દડાને તમે જેટલા બળથી કિક મારો તો એ ગતિ કરશે, પણ એટલા જ બળથી કોને? પથ્થરને કિક મારશો તો એ ખસશે નહીં. શા માટે? તો કે એનું દળ વધારે છે, અને દળ વધારે હોવાને કારણે એનું જડત્વ પણ કેવું છે? વધારે. બીજું એક ઉદાહરણ આપું કે પેલી લારી હોય એને આપણે ધક્કો મારીએ તો સ્વાભાવિક છે કે લારી છે એ ગતિમાં આવવાની છે. એટલા જ બળથી કોઈ ટ્રક હોય કે સ્થિર પડેલી ટ્રેન હોય એને ધક્કો મારજો છે એટલા બળથી, તો એ ટ્રેન કે બસ કે ટ્રક છે એ ગતિ કરશે નહીં. શા માટે? તો કે આપણે લારી અને બસ કે ટ્રેન છે એના દળ છે એની તુલના કરીએ તો શું થશે? તો કે આપણને ખબર છે કે લારી છે એનું દળ કેવું હોય? તો કે ઓછું હોય. ટ્રક કે ટ્રેન કે બસ છે એનું દળ કેવું હશે? વધારે હશે. તો કહેવાનો ઓવરઓલ મતલબ એવો છે કે ખરેખર જડત્વ અને જે દળ છે એના વચ્ચે શું સંબંધ છે? તો કે જેમ પદાર્થ છે એનું દળ વધે એમ એનું જડત્વ પણ વધે, જેમ પદાર્થ છે એનું દળ ઘટે એમ એનું જડત્વ ઘટે. એટલે કહેવાનો મતલબ એવો છે કે દળ અને જડત્વ વચ્ચે સીધો સંબંધ છે કે જેમ જેમ પદાર્થ છે એના દળમાં વધારો થશે એમ એમ એ પદાર્થ છે એ વધારે ને વધારે છે એ પોતાની અવસ્થામાં ફેરફાર કરવાનો વિરોધ દર્શાવે છે. આપણને ખબર છે કે દાખલા તરીકે એક બોક્સ હોય, એ બોક્સ ખાલી છે, એને તમે ધક્કો મારશો એટલે બોક્સ છે એ ખસવાનું છે. પણ એ જ બોક્સની અંદર કોઈ વસ્તુ છે એ ભરી દેવામાં, દાખલા બોક્સ છે મોટું બધી, એ બોક્સ છે આખે આખું પુસ્તકોથી ભરી દઈએ અને પછી એને ખસેડવાનો પ્રયત્ન કરીએ, એને બળ લગાવીએ તો એ બોક્સ છે ખસવાનું નથી. કારણ કે ખાલી બોક્સ છે એના દળ કરતાં જે ભરેલું બોક્સ છે એનું દળ કેવું હશે? વધારે હશે. એટલે જેમ પદાર્થ છે એનું દળ વધે છે એમ એમ પદાર્થ છે એનું જડત્વ પણ વધે છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે પદાર્થના દળ વધવાને કારણે એ પદાર્થના જડત્વમાં પણ ફેરફાર થાય, અથવા તો એમ પણ આપણે કહી શકીએ કે જો પદાર્થના દળમાં ફેરફાર થાય તો એના જડત્વની અંદર પણ શું થાય છે? ફેરફાર છે એ જોવા મળે છે. એટલે ખાસ વસ્તુ યાદ રાખવાની છે. હવે પછીના જે નેક્સ્ટ લેક્ચર છે એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જે ન્યૂટનના ગતિના જે 3 નિયમો આપ્યા છે એમાંથી પહેલા નિયમનો તો આપણે અભ્યાસ કરી ગયા છે, પરંતુ જે બીજો નિયમ છે અને ત્રીજો નિયમ છે
એ બે નિયમો છે એ આપણે ખાલી એની નિયમ લખવાનો છે અને એની બેઝિક માહિતી છે એ આપણે જોવાની છે, કારણ કે પરીક્ષાની અંદર બીજો નિયમ છે એ પૂછાવાનો નથી, એનું જે ગાણિતિક સ્વરૂપ છે એ પણ આવવાનું નથી, પરંતુ એ નિયમ શું છે, એ નિયમ શું કહેવા માગે છે એના વિશે આપણે અભ્યાસ છે કરશું, જે હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર એની ચર્ચા છે કરશું. આજના લેક્ચરની અંદર અહીં સુધી આપણે રાખીએ. ઓકે, થેન્ક યુ.